પંચમહાલ હાલોલ નગરમાં આવેલ અનુપમ સોસાયટીમાં બંધ મકાનના કમ્પાઉન્ડની બંધ ઓરડીમાંથી થોડા દિવસ અગાઉ એક મહિલાની વિકૃત હાલતમાં લાશ મળી આવી હતી. હાલોલ શહેરના વિસ્તારમાં થોડા દિવસ અગાઉ એક મહિલાની લાશ મળી આવી હતી ત્યારે ચર્ચાનો વિષય બન્યો. મૃતક મહિલા ચંચીબેન હાલોલ કંજરી રોડ ખાતે આવેલી સોસાયટીમાં કચરા પોતાનું કામકાજ કરતા હતા અને હાલોલ અનુપમ સોસાયટીના કમ્પાઉન્ડની બંધ ઓરડીમાં રહેતા હતા. ત્યાં તેમનો પુત્ર મરવા માટે આવતો હતો ત્યારે બનાવના દિવસે પણ ચંચીબેનના પુત્ર દ્વારા ફરિયાદી હાલોલ પોલીસ મથકે નોંધાઈ હતી, પરંતુ ચંચીબેનના પતિ 8 મહિનાથી મર્યા નથી તેવું ફરિયાદમાં પણ જણાવ્યું છે. આ માં ગુનાની તપાસ ગોધરા LCB પોલીસને સોંપાઈ હતી. LCB PIDN ચુડાસમાએ મૃતક મહિલા ચંચીબેનના પતિ તારુભાઈ કાગરાભાઈ રાઠવા રહે ઝાંખરિયા ફાટાફળિયા હાલોલની અટકાયત કરી પૂછપરછમાં જાણવા મળેલ કે આરોપીએ તેની પત્નીને આડા સંબંધના વહેમમાં પત્નીને પાવડાના મુદરના ફટકા મારી હત્યા કરી હતી. આરોપી દ્વારા ગુનો સ્વીકારેલ હોવાથી આરોપી કારુભાઈ કાગરાભાઈ રાઠવાને હાલોલ પોલીસ સ્ટેશનને લાવી હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કિરણ ગોહિલ, ZSTV, પંચમહાલ. 20 ડિસેમ્બરે હાલોલ ટાઉનમાં જે મહિલાનો મૃતદેહ મળી આવેલો એ અનડિટેક ગુનો ખૂનનો દાખલ કરવામાં આવેલ, જે આજ રોજ ગુનો ખૂનનો ડિટેક્ટ થયેલ છે, જેમાં LCBની ટીમ અને હાલોલ ટાઉન પોલીસે સંયુક્ત રીતે મહેનત કરી પ્રયત્નો કરતા ખૂનનો ગુનો ડિટેક્ટ થયેલ છે. હકીકત એવી છે કે આ મરણ જનાર મહિલા જે ચંચીબેન છે, એમના હસબન્ડ કાળુભાઈ છે, એ જ એમણે જ આ ખૂન કર્યું છે એવું નક્કી થયું છે. તેઓએ તેમના ઘરે આવી અને પાવડા વડે એને માથામાં ઈજા કરી અને મોત નિપજાવ્યું હોવાની કબૂલાત પણ કરેલ છે. આગળના આ બનાવની જે ખૂનને ગુનાની તપાસ છે એ હાલોલ ટાઉન પોલીસ કરી રહી છે.